di un'unione di cui sono parlato di solito che ho fatto un libro non avevo scelto di fare solo ma a te appena parte pronti a due ci è di appena di tutta allora quando mi apre parte il prossimo mezzo molto io ho fatto અને ત્યારપછી આપણે પ્રશ્નના જવાબ અને એક સરસ મજાની પ્રવૃત્તિ કરવાનું કીધું હતું સાચા ખોટા હતા એ પેજ નંબર આપણે જોયા હતા તો આજે આપણે એનાથી આગળનું જોઈશું તો બાર મિત્રો સૌ પ્રથમ તો પહેલાં તમે કલોલને એક પાઠ્યપુસ્તક છે ખોલો એમાંથી પેજ નંબર 33 ખોલો આપણે 33ના પેજ નંબર ઉપર આજે આપણે જોવાનું છે તો આપણે અગાઉ આટલા ભાગમાં આપણે જોઈ ગયા છે પ્રશ્નના જવાબ સાચા ખોટા છે એક સરસ મજાનું રંગબેરંગ રમકડાનું ગીત હતું અને ત્યારબાદ એક સર્જન કરવાનું હતું માટીમાંથી એ પણ તમે બાળકો કરી નાખ્યું હશે તો એવી આશા રાખું છું કે તમે સરસ મજાનું રમકડું બનાવ્યું હશે તો ત્યાર પછી હવે આપણે છે ગીતમાં લખવાના છે જે કે સૌ પ્રથમ તો છે જેમાં ટ આવતો હોય તેવા શબ્દો લખવાના છે તમે પણ મારી સાથે લખતા રહેજો પેજ નંબર 33 હું જેવી રીતે પાઠ્યપુસ્તકમાં લખું છું એવી જ રીતે તમે પણ તમારા પાઠ્યપુસ્તકમાં લખતા રહેજો તો જેમાં ટ આવતો હોય એવા શબ્દો ગોતવાના છે તો આપણે એક ઉદાહરણ આપ્યું છે મોટી તો મોટી એ જે આજે છે આપણને ગીતમાં આજે ગીત છે એમાં આપેલું છે તો એવા આપણે શબ્દ ગોતવાના છે તો આપણે પહેલા લખીશું ઊંટ ઊંટ બીજું લખીશું પોપટ જો આ શબ્દનો ઉપયોગ થયેલો છે અને ત્રીજું લખીશું બેટ આ ટ વાળા શબ્દો આમાં ટ આવ્યો અહીંયા ટ આવ્યો અહીંયા ટ આવ્યો અહીંયા ટ આવ્યો ટ વપરાતો હોય એવા શબ્દો આપણે ત્રણ લખવાના હતા હવે આપણે પેજ ખોલીએ પેજ નંબર 34 ઉપર જેમાં ડ આવતો હોય તેવા શબ્દ ગોતવાના છે તો એક આપણને ઉદાહરણ આપેલું છે કે રમકડા તો એના પછીનો આપણે બીજા ત્રણ શબ્દ એવા ગોતવાના છે કે એમાં ડ નો ઉપયોગ થયેલો હોય છે તો આપણે પહેલું લખીશું દડા બીજું લખીશું ઘોડા અને ત્રીજું લખીશું ગાડી ગાડી જો આ ત્રણેયમાં ડ વપરાયેલો છે તો આ ડ વાપરતા વપરાતો હોય એવા આપણે શબ્દો લખ્યા હવે ત્યાર પછી એમાં છે જેમાં વ આવતો હોય વ આવતો હોય તેવા શબ્દો એટલે એક ઉદાહરણ આપણને આવી એવું આપવામાં આવ્યું છે તો આપણે એના ગીતના અનુસંધાને આપણે જોઈએ તો હોય કે લાવી ત્યાર પછી વિમાન અને વાંદરા આમાં ભ ભ આવતો હોય તો આ ત્રણેયમાં ભ આવે છે આવા શબ્દો આપણે ગોતી અને લખવાના હતા તો આ જે શબ્દો હતા એ આપણને જે આ ગીત આપ્યું હતું એમાંથી જ જોઈ જોઈને લખવાના હતા આપણે બીજા અલગ શબ્દ ગોતવાના ન હતા તો આપણે આજે થઈ ગયું તેના પછીનો પ્રશ્ન છે કે નીચેના શબ્દમાં ક્ષ પર ગોળ કરો ક્ષ ક્ષત્રિયનો ક્ષ કે ફિર નીચેના શબ્દો છે માં ક્ષ આ જે ક્ષ છે એ આપણે ગોટી અને ગોળ ચક્કર કરવાનું છે આપણે આટલા ભાગમાં એક વાર જોઈ ગયા હતા એક સંવાદ આપણને આપેલો હતો એમાં આપણે શ ત્ર અને જ્ઞ એ આપણે અક્ષરો જોઈ જોઈ અને આપણે લીટી કરેલી હતી આપણે જે પાઠ બીજો હતો એમાં તો આજે છે પેજ નંબર 33 ઉપર આપણે શ ત્ર અને જ્ઞ ગોતી અને એમાં લીટી કરી દીધી એવી જ રીતે આમાં આપણે ક્ષ જે શબ્દો આપણને લખી દીધા છે એમાંથી આપણે ક્ષ ગોતી અને રાઉન્ડ કરવાનું છે તો સૌ પ્રથમ બાળકો તો પહેલા તો તમે જુઓ કે પેલો શબ્દ છે અક્ષર તો આમાં ક્યાં ક્ષ છે તો કે ત્યાં વચ્ચે છે ત્યાર પછી નીચે છે દક્ષા તો દક્ષામાં પણ ક્યાં છે અક્ષ તો આપણે ક્ષમાં રાઉન્ડ કરીશું પછી છે ક્ષાર તો ક્ષ આમાં પણ ક્ષ અહીંયા છે તો આમાં પણ આપણે રાઉન્ડ કરીશું આપણે શું એક શોધવાનું છે ક્ષ જ્યાં ક્ષત્રિયનો ક્ષ લખેલો હોય છે ત્યાં આપણે રાઉન્ડ કરવાનું છે ત્યાર પછી છે ક્ષત્રિય આમાં પણ ક્ષ પહેલા જ છે તો અહીંયા ક્ષ ત્યાર પછી છે નક્ષત્ર ચાલો બાર મિત્રો ક્યાં છે ક્ષ હા સરસ અહીંયા વચ્ચે છે તમને ખબર જ હશે તો અહીંયા ક્ષ છે ત્યાર પછી છે અક્ષય તો આમાં પણ અહીંયા ક્ષ છે આવી રીતે આમાં જોઈએ ક્ષત્રિ તો ક્ષ આમાં પણ અહીંયા છે મારી સાથે બાર મિત્રો તમે પણ રાઉન્ડ કરતા રહેજો એટલા માટે આપણે પાઠ્યપુસ્તકમાં સાથે રહીએ ત્યાર પછી છે રક્ષા
રક્ષા તો અહીંયા પણ અક્ષર છે તો આપણે એને પ્રાપ્ત કરીશું ત્યાર પછી છે મૂળાક્ષર તો આમાં ક્યાં છે અહીંયા છે તો આમાં પણ આપણે આ રીતે રાઉન્ડ કરીશું એના પછી છે ભક્ષક તો આમાં ક્યાં અક્ષર છે વચ્ચે અક્ષર છે તો આપણે આ અક્ષરને અંદર લઈ લઈશું રાઉન્ડ ની અંદર અહીંયા પણ રક્ષક તો અહીંયા પણ અક્ષરમાં આપણે રાઉન્ડ કરીશું ત્યાર પછી છે અક્ષર ધામ તો અહીંયા પણ આપણે અક્ષરમાં રાઉન્ડ કરીશું ત્યાર પછી છેલ્લી લીટીમાં છે ક્ષાત્ર ધર્મ તો આમાં ક્યાં છે તો અહીંયા છે ક્ષ ત્યાર પછી છે રાક્ષસ અહીંયા ક્ષ છે ત્યાર પછી છે રક્ષણ તો આમાં પણ ક્ષ અહીંયા છે બાળ મિત્રો આવી રીતે એક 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 અક્ષર જોઈ પણ એમાંથી ક્ષ ગોતવાનો છે નહીં કે આમ આડેધડ જો તમે એક એક અક્ષર જોશો તો આપણે ભૂલ કે નહીં થાય અને આપણને સરસ મજાના ક્ષ જેટલા છે એટલા ચોખ્ખા દેખાઈ જશે તો તમે પણ બાળ મિત્રો મારી સાથે ક્ષમા રાઉન્ડ કર્યો હશે ત્યાર પછીનો પ્રશ્ન છે આપણે નીચેના શબ્દોમાં સ્ર ની નીચે લીધી દો સ્ર અહીંયા ક્ષ હવે આપણે ક ગોતવાનું છે સ્ર સ્ર ની નીચે લીટી દોરવાની છે તો આમાં પણ એવા જ શબ્દો આપેલા છે આપણે જેવી રીતે ક્ષ ને શોધ્યો હતો એવી જ રીતે આમાં આપણે કોને શોધીશું સ્ર ને ગોતવાનું છે પહેલા આપણે કોને ગોત્યો હતો ક્ષ ને ગોતેલો હતો શબ્દોમાં હવે આપણે સ્ર ને જોઈશું કે બે સ્ર કઈ કઈ જગ્યાએ આપેલા છે શબ્દમાં ક્યાં વપરાયેલો છે તો સૌપ્રથમ તો પહેલા છે શ્રુતિ તો આ જે સ્ર છે આના જેવો જ આપણે શબ્દ ગોતવા અક્ષર ગોતવાનો છે તો અહીંયા શ્રુતિ તો આમાં જો રાઉન્ડ નથી કરવાનું શું કરવાનું છે સ્રની નીચે લીટી દોરો આમાં લીટી ફક્ત કરવાની છે તો આપણે આ સ્રમાં લીટી કરીશું તો આમાં લીટી કોઈ કરશે નહીં ખાલી બસ ફક્ત સ્રમાં લીટી કરીશું ત્યાર પછી છે સર્વશ્રેષ્ઠ તો આમાં પણ સ્ર અહીંયા આપેલો છે ત્યાર પછી છે શ્રેષ્ઠ તો આમાં પણ સ્ર અહીંયા આપેલો છે ત્યાર પછી ની લાઈન આપણે જોઈએ કે શ્રીનાથજી તો આમાં સ્ર અહીંયા છે પછી છે શ્રીમાન તો આનો સ્ર અહીંયા છે ત્યાર પછી છે શ્રેય તો આમાં પણ સ્ર અહીંયા છે એક શબ્દ હોય છે એમાં એક સ્ર તો વપરાયેલો હોય જ છે એટલે બરાબર જોઈએ એટલે આપણને ખબર પડે છે ત્યાર પછી છે જય શ્રી તો આમાં પણ સ્ર અહીંયા છે ત્યાર પછી છે આશ્રી તો આમાં પણ સ્ર અહીંયા છે પછી છે સુશ્રી તો આમાં પણ સ્ર અહીંયા છે ત્યાર પછી છે મિશ્રિત તો બાળ મિત્રો સ્ર ક્યાં છે અહીંયા વચ્ચે છે પછી છે બહુશ્રુત તો અહીંયા પણ સ્ર છે સુશ્રુત તો અહીંયા પણ સ્ર છે ત્યાર પછી છે શ્રેણિક તો ક્યાં છે સ્ર પહેલો જ સ્ર છે ત્યાર પછી બીજામાં શ્રેણી એમાં પણ પહેલા જ વાપરવામાં આવેલું છે અને જે અશ્રુ એમાં આપણને અહીંયા સ્ર આપવામાં આવેલું છે તો આજે છે સ્ર સ્ર ની નીચે લીટી કરીએ તો આમાં જે એક શબ્દમાં એક સ્ર નો તો ઉપયોગ થયેલો જ છે એ આપણે જોવાનું કે એક શબ્દ જોઈએ એટલે આપણને સ્ર દેખાય છે તો તમે પણ મારી સાથે લીટી કરી જશે બાળ મિત્રો તમે ન કરી હોય પાછળ રહી ગયા હોય તો આમાંથી બરાબર જોઈ અને હારે લઈ જજો આપણે બધા સાથે જે પાઠ્યપુસ્તક પૂરીએ તો તમે સાથે જ રહો છો આવી રીતે આજે ક્ષ અને સ્ર એમાં આપણે જોવાનું હતું ક્ષમાં રાઉન્ડ કરવાનો હતો સ્રમાં લીટી કરવાની હતી એ આપણે કરી લીધું છે હવે છે તમે ગમતું નામ પસંદ કરો ને રમત રમો આમાં તમને રમત આપી છે કે ભાઈ રૂપેણ શ્રવણ શ્રુતિ રૂપા રૂચા ઋતુ જયશ્રી શ્રીદેવી ક્ષતિ અક્ષય શ્રીરામ ઋષિ ને અક્ષત કોઈ એક નામ પસંદ કરો હવે તમારા શિક્ષક તમને રમત રમાડશે એ રીતે રમત રમવા ચાર રમત આપણે તમે જયારે સ્કૂલે આવશો ત્યારે આપણે રમી લઈશું ત્યાર પછી જે છે પેજ નંબર 35 ઉપર પેજ નંબર 35 35 ઉપર બાળ મિત્રો તમે જોશો કે આપણે ક્ષ આપણને આપેલો છે એ ક્ષ આપણે એના જેવો બનાવવાનો છે તમને ખાના પણ આપેલા છે ખાલા એવી જ રીતે આપણે એના જેવો જ બનાવવાનો છે એક લીટી તમને આપેલી છે એમાં આપણે એ રીતે બનાવવાનો છે કે પહેલા આટલો કરવાનો પછી એનાથી થોડો વધુ કરવાનો અને પછી આખો ક્ષ બનાવવાનો છે આવી રીતે તમારે એના નીચે જેવું આપેલું છે એના જેવું જ લખવાનું છે અહીંયા જે છે લીટી છે નીચે એમાં આખા ક્ષ લખવાના છે આ જે છે ક્ષ એમાં સૌપ્રથમ પહેલા તમારે આટલું ટ જો
ત્યાર પછી શું કરવાનું છે કે ભઈ અહીંયા તમે આ કર્યું છે તો પછી તમારે અહીંયાથી ને આગળ આમ કરવાનું છે અને અહીંયાથી નીકળી જવાનું છે અને જે આખો શો ત્રીજા ખાનામાં આખો શો છે એ પૂરો કરવાનો છે આ પહેલા નંબરનું આ બીજા નંબર અને આ ત્રણ ત્રણ તમે આવી રીતે વળાકો શો એટલે શો તમારો પૂરો થશે એવી જ રીતે સ્ર સ્રને પણ એવી જ રીતે કરવાનું છે ત્રણ વાર તમે આ રીતે વળાક પૂરા કરશો ત્યારે સ્ર તમારો પૂરો થશે તમને આપેલું છે એક બે ને ત્રણ કે ભાઈ એક માં આટલું કરવાનું બે માં આટલું અને ત્રણ માં આટલું જોઈ જોઈ તમારે લખવાના છે ત્યાર પછી છે રૂ રૂ પણ એવી જ રીતે છે પેજ નંબરમાં એ પણ તમારે જોઈ લખવાનું છે ત્યાર પછી છે બીજો રૂ આ જે છે આ રીતે તમારે આ ઋષિનો રૂ છે આ રૂમાલનો રૂ છે એટલે તમારે આ રીતે જોઈ લખવાનું છે ત્યાર પછીનો પ્રશ્ન છે કે ભાઈ વાંચો અને લખો આજે તમને વાક્યો આપેલા છે 10 એ તમારે વાંચવાના છે અને લખવાના છે કે ભાઈ ઋષભ વાંચે છે એ વાંચવાનું એ નો એ જ તમારે લખવાનું છે સામે આ ઋગ્વેદ છે ઋષિ યજ્ઞ કરે છે શ્રવણ કાવડ લઈને ગયો મારા અક્ષર સારા છે આ રૂમ સારો છે ખાંસી આવે તો રૂમાલ વાપરો રોજ રોજ શ્રમ કરવો દર ચાર મહિને ઋતુ બદલાય છે હંમેશા ક્ષમા આપો આ જે છે પ્રશ્ન એ આ વાક્ય છે એ તમારે વાંચવાના છે અને તમારે સામે લખવાના છે ત્યાર પછી છે રંગ પૂરો ચિત્ર જે તમને આપેલું છે તેમાં રંગ પૂરવાનો છે પણ કેવી રીતે કે ભાઈ ચિત્રમાં રંગબેરંગી ક્ષ સ્ર ઋ ને રૂ અક્ષરોથી રંગ પૂરાવો તમારે આજે ચિત્ર જે છે એમાં તમારે ક્ષ એટલે કે જે ખાન ક્ષ નું છે એમાં તમારે રંગબેરંગ એટલે તમારી પેન્સિલ આપણે પેન્સિલ કલર વાપરીએ છીએ તો સ્કેચ પેન થી નહીં પેન્સિલ થી તમારે ક્ષ એટલે કે તમને ક્ષ માં લાલ કલર ગમતો હોય તો જે ક્ષ નું ખાન છે એમાં બધા ક્ષ લખવાના છે નાથી લાલ થી ત્યાર પછી છે સ્ર સ્ર તમને લીલો કલર ગમતો હોય તો આમાં જે તમને જે ચિત્ર છે ને એમાં તમને અક્ષરો લખેલા છે તો એ જે છે એ તમને લીલા થી ગમતું હોય સ્ર તો લીલા નો જે સ્ર નું ખાન છે એમાં તમારે લીલા થી સ્ર એવું લખવાનું છે ત્યાર પછી રૂ જે છે રૂ તમને પીળો કલર ગમતો હોય તો રૂ જ્યાં લખેલું છે એ ખાનામાં આખા ખાનામાં તમારે રૂ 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 પીળું લખી અને પીળો કલર થી લખવાના છે ત્યાર પછી છે બીજો રૂ એમાં પણ એવું છે તમને એમાં વાદળી ગમતો હોય સ્કાય ગમતો હોય બીજો અન્ય કલર ગમતો હોય એ તમારે મનપસંદ પ્રમાણે તમારે આ લખવાના છે તમને એમાં જે અક્ષરો આપેલા છે એ પ્રમાણે તમારે કલર ભરવાનો છે અસ્તુ બાય મિત્રો આમાં તમારે તમારું હોમવર્ક જે છે એ આ જે કલર જે છે એ પૂરવાનું છે અને જે આ ક્ષ સ્ર રૂ અને રૂ અને આ જે જોઈ લખવાનું છે એ તમારું હોમવર્કમાં છે તમારે 35 36 અને 37 આ પેજ કમ્પ્લીટ કરી નાખવાના છે હોમવર્કમાં અસ્તુ